નમસ્તે મિત્રો, લસણ ખાવાના શોખીન માટે હું આજે તદ્દન નવી જ અને યુનિક રેસીપી લઈને આવી છું। જનરલી આ કકડાવેલા લસણને સંભારાની જેમ કાઠિયાવાડી ડીશમાં સર્વ કરવામાં આવતું હોય છે। તો ચાલો બનાવીએ કકડાવેલું લસણ। લસણ કકડાવવા માટે એક પેનમાં હું હાફ ટેબલ સ્પૂન જેટલું કુકિંગ ઓઇલ લઉં છું। આપણું તેલ ઇનફ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે સ્ટવની ફ્લેમ થોડી સ્લો કરી દઈએ। તેમાં લસણ એડ કરી દઈએ। ફ્રેન્ડ્સ, લસણ ખાવાના ઘણા બધા બેનિફિટ્સ છે। ઘણીવાર ડૉક્ટર દ્વારા પણ લસણ ખાવાનું સજેસ્ટ કરવામાં આવતું હોય છે, તો એવા સમયે આ રીતે લસણને કકડાવીને ખાઈ શકાય। લસણની કળી પર ડાર્ક બ્રાઉનિશ માર્ક્સ દેખાય ત્યાં સુધી આ લસણને આ રીતે તેલમાં કકડવા દેવાનું છે। લસણની કળી બધી સાઈડ બ્રાઉનિશ થાય એ રીતે કળીને તેલમાં રોલ કરવાની છે। ફ્રેન્ડ્સ, તો આપણી લસણની કળીઓ સરસ ફૂલી ગઈ છે, તેમજ સરસ બ્રાઉનિશ થઈ ગઈ છે। તો હવે આપણે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈશું અને લસણની આ કળીઓને એક સર્વિંગ બાઉલમાં લઈ લઈએ। આ કળીઓ પર આપણે સ્પ્રેડ કરીશું ચપટી સોલ્ટ, ધાણા જીરું પાવડર તેમજ ચપટી હિંગ। આ બધું જ સરસ રીતે મિક્સ કરી લઈએ। ટેસ્ટ વેરિએશન માટે આ કળીઓ પર લીંબુનો રસ પણ એડ કરી શકાય। તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આ કકડાવેલું મસાલેદાર લસણ। જો તમે લસણ ખાવાના ખૂબ જ શોખીન હોય તો આ રીતે લસણ જરૂર ટ્રાય કરજો। જનરલી આ કકડાવેલું લસણ વિન્ટર સિઝનમાં વધુ ખવાય છે। આઈ હોપ મારી આ રેસીપી આપને પસંદ પડશે, તો જરૂર ટ્રાય કરજો અને સાથે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।